આજે આપણે તૈયાર ખીરામાંથી રૂ જેવી પોચી એવી ઇડલી બનાવીશું. કેટલા ખીરામાં કેટલો ઈનો નાખો તે હું તમને રેસીપી દરમિયાન જણાવીશ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. ઇડલી બનાવવા માટે ખીરું છે એ માર્કેટમાં તૈયાર અવેલેબલ હોય છે. તો ત્યાંથી મેં આ 500 ગ્રામ ખીરું લીધેલું છે. તેમાં આપણે ખીરાના ભાગનું મીઠું એડ કરીશું. આ તૈયાર ખીરામાંથી તમે ઇન્સ્ટન્ટ ઇડલી બનાવી શકો છો. અહીં જુઓ ફ્રેન્ડ્સ, ઈનોનું જે નાનું પેકેટ આવે છે એ મેં અહીં લીધેલું છે. જો 500 ગ્રામમાં ખીરું છે તો તેમાં આપણે ઈનો છે એ અડધું પેકેટ આમાં એડ કરીશું. હવે ઈનોને એક્ટિવેટ કરવા માટે અહીં આપણે જે નોર્મલ પાણી હોય એ આપણે એડ કરીશું. તો બસ અહીં આપણે થોડુંક જ પાણી એડ કરવાનું છે. અને તમે જુઓ અહીં ઈનો છે એ એક્ટિવેટ થવા લાગ્યો છે. હવે ચમચાની મદદથી એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ, એટલે ઈનો છે એ ખીરામાં સારી રીતે ભળી જાય અને આપણું બેટર છે એ એકદમ ફ્લફી થઈ જાય. તમે જુઓ ફ્રેન્ડ્સ, અહીં ખીરું છે એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે. ઇડલી બનાવવા માટે મેં અહીં એક વાટકીમાં થોડું તેલ એડ કર્યું છે અને તેને ફિંગરની મદદથી આ રીતના બધી સાઈડ આપણે લગાવી દઈએ, એટલે જ્યારે આપણે ઇડલી આનાથી અલગ કરીએ ત્યારે તે આસાનીથી આમાંથી નીકળી જાય. તો બસ આ રીતના આમાં થોડું બેટર આપણે એડ કરીશું. તો તમે અહીં જુઓ, એક વાટકીમાં તો આ બેટર સરસ મેં એડ કરી દીધું છે. તો બસ આવી જ રીતના બીજી બધી વાટકીમાં પણ આપણે બેટર એડ કરી લઈએ. તો તમે અહીં જુઓ, મેં બધી જ વાટકીમાં સરસ બેટર એ એડ કરી દીધું છે. અને અહીંયા મેં પહેલેથી જ પાણી છે એ ગરમ કરવા માટે ઢોકળિયામાં મૂકી દીધું હતું. તો અહીં પાણી પણ સરસ ઉકળી ગયું છે. આટલું પાણી ઉકળેલું હોવું ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે કાણાવાળી ડીશ મૂકી દઈએ. બેટરવાળી જે આપણે વાટકી રેડી કરી હતી એ આપણે 1 બાય 1 આમાં મૂકી દઈએ અને ફૂલ ગેસ ઉપર આને આપણે 15 મિનિટ જેટલું થવા દઈશું. એટલે ઇડલી છે એકદમ સરસ ચડી જશે અને ઉપસેલી બનશે અને એકદમ રૂ જેવી પોચી બનશે. 15 મિનિટ પછી આપણે ઢાંકણ ઓપન કરીશું. તો તમે અહીં જુઓ, આપણી ઇડલી છે એકદમ સરસ ફ્લફી બની છે અને ચડી પણ સરસ ગઈ છે. તો પણ આપણે છરી એડ કરીને એકવાર જોઈ લઈએ. તો તમે અહીં જુઓ, છરી છે એમાં બેટર ચોટેલું નથી આવતું. તો એકદમ સરસ એવી ઇડલી ચડી ગઈ છે. તો હવે સાણસીની મદદથી 1 બાય 1 વાટકી છે એ કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીં જો ઇડલી છે સાવ ઠરી ગઈ છે. તો હવે છરી બધી સાઈડ ફેરવીને આ રીતે આપણે ઇડલીને કાઢી લઈશું. તો જો એકદમ પરફેક્ટ એવી ફૂલેલી પોચી એવી ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. તો હું તમને એક તોડીને પણ બતાવી દઉં કે અંદરથી પણ એકદમ રૂ જેવી એવી સોફ્ટ બની છે ઇડલી. તો તમે ક્યારે બનાવો છો આવા તૈયાર ખીરામાંથી ઇન્સ્ટન્ટ ઇડલી, એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.